છેલ્લે દાખલા નંબર 25 એમાં રકમ જુઓ નીચેનામાંથી કઈ દલીલ સાચી છે કઈ સાચી નથી તેનો જવાબ તમારે કારણ સાથે આપવાનો છે। તો પહેલો પ્રશ્ન છે કે જો બે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે તો ત્રણ શક્યતાઓ મળે છે, બે છાપ અથવા બે કાંટા અથવા પ્રત્યેકનો એક। હવે પ્રશ્ન એવો છે કે તે દરેકની સંભાવના 1/3 છે, તો આ વિધાન સાચું નથી। કારણ કે બે સિક્કા તમે એક સાથે ઉછાળો છો તો બે સિક્કા એક સાથે ઉછાળતા કુલ કેટલા પરિણામ મળે? 4। કયા? HH, TT, HT અને TH। હવે આ દરેકની મારે અલગ અલગ સંભાવના શોધવી હોય તો કુલ પરિણામ 4 છે, તો અહીંયા લખવાનું n = 4। અને હવે HH, તો આમાં HH કેટલી વખત આવે છે? એક વખત, તો એની સંભાવના 1/4। એ પછી TT કેટલી વખત આવે છે? એક વખત, તો 1/4। પ્રત્યેકનો એક એટલે એક વખત છાપ, એક વખત ટી, એક વખત છાપ, એક વખત ટી, એવા બે પરિણામ છે, તો શક્ય પરિણામ m = 2, કુલ પરિણામ n = 4, સાદુરૂપ આપતા 1/2। આમાં ક્યાંય 1/3 આપણને મળતા નથી, માટે આપણી દલીલ સાચી નથી। આગળ સવાલ નંબર 2, જો પાસાને ઉછાળવામાં આવે તો બે શક્ય પરિણામો મળે છે, યુગ્મ સંખ્યા અથવા અયુગ્મ સંખ્યા। પ્રશ્ન આમાં એવો છે કે અયુગ્મ સંખ્યાની સંભાવના 1/2 છે, તો આ વિધાન સાચું। કેમ? તો જોઈએ, એક પાસાને ઉછાળવામાં આવે એટલે કેટલા પરિણામ મળે? 6। એ તો આપણે આગળ જોઈ ગયા, કુલ પરિણામ n = 6। એમાં યુગ્મ સંખ્યા કઈ? 2, 4, 6। અયુગ્મ સંખ્યા કઈ? 1, 3, 5। અને હવે આપણે યુગ્મ સંખ્યાની સંભાવના શોધીએ એટલે કુલ પરિણામ 6, શક્ય પરિણામ 3/6 એટલે 1/2। અયુગ્મ, તો અયુગ્મ માટે શક્ય પરિણામ 3, કુલ પરિણામ 6, 3/6 એટલે 1/2। આપણને સંભાવના 1/2 મળે છે, માટે આ દલીલ સાચી છે। અહીંયા આપણું ચેપ્ટર નંબર 15 પૂર્ણ થાય છે।